દાંતીવાડા તાલુકાના મુખ્ય મથક પાંથાવાડા ખાતે હિન્દુ યુવાનો દ્વારા કિશન ભરવાડના સમર્થનમાં રેલી નીકાળી સોમવારના રોજ પાંથાવાડા બંધનું એલાન અપાયું હતું। हिंदू युवानोए आपेल પાંથાવાડા બંધના એલાન અને પાંથાવાડાના વેપારીઓએ સ્વયંભૂ બંધ આપવાના કારણે સોમવાર સવારથી જ સ્વયંભૂ બંધ પાળી हिंदू युवानो गामना आगेवानो तेमज वेपारीओ मोटी संख्यामां પાંથાવાડા हाईस्कूलनी सामे एकत्रित थई शांतिपूर्ण माहोलमां समग्र गाममां किशन भरवाडना समर्थनमां सूत्रोच्चार करी आरोपीओ विरुद्ध कड़क कार्यवाही करवानी मांग साथे विशाळ रेली निकाळी પાંથાવાડા हाईवे पर रेलीमां जोडाયેલા तमाम लोकोए किशन भरवाड माटे 2 मिनिटनुं मौन पाळी श्रद्धांजलि अर्पण करी हती। समग्र रेली दरमियान कोईपण अनिच्छनीय बनाव न बने ते हेतुसर પાંથાવાડા पोलीस द्वारा चुस्त पोलीस बंदोबस्त गोठववामां આવ્યો હતો। किशन भरवाडना समर्थनमा आपेल बंधना पगले પાંથાવાડા एपीएमसीना वेपारीओए पण स्वयंभू बंध पाळी एक रेली निकाळी हती। आ रेलीमां मोटी संख्यामां हिंदू युवानो तेमज वेपारीओ जोडाया हता। આજે પાંથાવાડા ખાતે કિશન ભરવાડ ઉપર થયેલા હિચકારા હુમલાના વિરુદ્ધમાં તેમજ રાધનપુર ખાતે ચૌધરી સમાજની દીકરી ઉપર જે હુમલો કર્યો છે એના વિરુદ્ધમાં એક હિન્દુ સમાજ દ્વારા રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું। જે રેલી પાંથાવાડા હાઈસ્કૂલથી નીકળી અને પાંથાવાડા 3 રસ્તા સુધી એકદમ સુખી રીતે અહીંયા પહોંચી છે અને અહીંયા કિશન ભરવાડના માનમાં 2 મિનિટનું અહીંયા મૌન રાખવામાં આવેલ છે અને આ રેલી દ્વારા સરકારશ્રીને વિનંતી કરવામાં આવે છે કે આ જે બે ઘટના ઘટી છે એમાં સરકારશ્રીએ એક્શન તો લીધું છે પણ હજુ પણ કડક એક્શન લઈ દોષિતોને ફાંસીની સજા કરવામાં આવે તેમજ રાધનપુરમાં જે દીકરી પર હુમલો કર્યો છે એમને પણ પકડી અને એમને પણ કડકમાં કડક સજા કરવામાં આવે એવી સમગ્ર પાંથાવાડા તેમજ આજુબાજુના હિન્દુ સમાજના લોકોની માંગ છે।